हाय फ्रेंड्स, वेलकम टू क्विक एंड इजी। फ्रेंड्स, नवी रेसिपी, नवी वातो, नवी टिप्स। तो चलो આજની રેસિપીની વાત કરીએ તો અરે ના આજે ફુલકા રોટલી તો નથી શીખવાડવાની। આજની રેસિપી વેગન રેસિપી છે, એટલે કે જીરો ઘી જીરો બટર। એમાં ના આપણે ઘીનો યુઝ કરીશું, ના બટરનો યુઝ કરીશું, અને એક એકદમ ટેસ્ટી અને ટેમ્પટિંગ પંજાબી સબ્જી બનાવવાના છે। અને એની સાથે નાન નહીં ચાલે, કારણ કે આપણે ઘી બટર યુઝ નથી કરવાના, એટલે મેં ફુલકા રોટલી બનાવી છે। તો ચલો આપણે રેસિપી સ્ટાર્ટ કરીએ। ફ્રેન્ડ્સ, રેસિપીની શરૂઆત સૌથી પહેલાં આપણે આ 2 ટેબલસ્પૂન જેટલા કાજુને હુંફાળા પાણીમાં પલળવા મૂકીશું અને એને અડધો કલાક સાઈડ ઉપર મૂકીએ। ત્યાં સુધી આપણે એક મેરિનેશન માટે પાવડર રેડી કરી દઈએ। તો આ અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું છે, અડધી ચમચી આ સૂકા મેથીના પાનાનો પાવડર એટલે કસૂરી મેથીનો પાવડર છે, 5 ચમચી મરીનો પાવડર છે, 5 ચમચી ચાટ મસાલો છે, 1 ચમચી આ ધાણા જીરું પાવડર છે, અને અડધી ચમચી આ રેગ્યુલર લાલ મરચું છે। બસ આ ડ્રાય પાવડરને તમારે પહેલાં બધું જ બરાબર મિક્સ કરી અને એને સાઈડ ઉપર રાખી દેવાનું છે। ફ્રેન્ડ્સ, આપણી આ રેસિપી વેગન છે, એટલે આપણે એમાં પનીર નહીં પણ ટોફુનો યુઝ કરીશું। આ 200 ગ્રામ ટોફુ મેં લીધું છે અને બહુ સારું આવે છે, પણ ટોફુની એક પોતાની પ્રોમિનન્ટ સ્મેલ હોય છે, જે હજુ આપણે એટલી એક્સેપ્ટ નથી કરી શકતા। જે લોકો રેગ્યુલર નથી ખાતા, એમને નથી ભાવતું, તો એ ના આવે એના માટે પણ હું તમને ટ્રીક બતાવીશ। સૌથી પહેલાં એને તમારે આવી રીતે પીસીસમાં કટ કરી નાખવાના છે। હવે તમારે 2 ગ્લાસ જેટલું પાણી ઉકળવા મૂકવાનું છે, અને ઉકળતા પાણીમાં 2 મિનિટ સુધી આ ટોફુને તમારે અંદર ઉકાળી દેવાના છે। એ ઉકાળશો ને એટલે જે એની એક સ્મેલ હોય છે ને, એ જતી રહેશે। અને બીજી વસ્તુ એક, આપણે ટોફુને સોતે નહીં કરવા પડે, એકદમ સોફ્ટ અનાથિત થઈ જશે। બસ 2 મિનિટમાં તમારે આને સૂકા કપડા ઉપર કાઢી અને આમ દબાવીને પાણી લૂસાઈ જાય એટલું એબ્સોર્બ કરી લે એવું રાખવાનું। જો એકદમ સરસ થઈ ગયું ને, ટોફુ બહુ ફાઇન થઈ ગયું। હવે એને એક બાઉલમાં કાઢી લઈએ, અને બાઉલમાં કાઢ્યા પછી એની ઉપર આપણે 1 ચમચી જેટલું આ તેલ મેં રેડ્યું છે, અને એને બસ આવી રીતે તમે ટોસ કરી લેજો। ટોસ કરશો ને એટલે બધું જ તેલ આ બધા ટોફુ પર કોટ થઈ જશે। હવે જે આપણે મસાલો રેડી કર્યો હતો ને, એ મસાલો સ્પ્રિંકલ કરી અને તમારે બરાબર એને ટોસ કરી લેવાનો છે। આ કરવાનું કારણ પણ એ જ છે કે ટોફુનો ટેસ્ટ તમે હજુ એટલો એક્સેપ્ટ નથી કરી શકતા આપણે, તો એના લીધે આ હેલ્ધી રેસિપી બનાવવાનો મેં ટ્રાય કર્યો છે। ફ્રેન્ડ્સ, આ મેરિનેશનમાં મીઠું નાખવાની જરૂર નથી, નહીં તો પાણી છોડશે। હવે આપણે પાલકને બ્લાન્ચ કરી લઈએ। તો આ 2 ગ્લાસ પાણીમાં મેં ખાંડ નાખી અને ઉકળ્યું એટલે આ પાલક નાખી દીધી છે, અને 2 મિનિટ એને બ્લાન્ચ કરવાની છે। પણ એને ખુલ્લી બ્લાન્ચ નથી કરવાની, ઓલવેઝ તમારે ઢાંકીને જ બ્લાન્ચ કરવાની છે। અને જ્યારે તમે એ બ્લાન્ચ થઈ જાય અને 2 મિનિટ પછી એને ઠંડા પાણીમાં આવું ચીલ વોટરમાં ટ્રાન્સફર કરો ને, ત્યારે પણ એને તમારે ખુલ્લી નથી રાખવાની। જો એ એર કોન્ટેક્ટમાં આવશે ને તો કાળી પડી જશે, તો ઢાંકીને રાખો। હવે 8 થી 10 કળી લસણ છે, 2 લીલા મરચાં છે, એની હું પેસ્ટ બનાવી દઈશ, અને એ પેસ્ટને એક ડીશમાં ટ્રાન્સફર કરીશ। આ એક મીડિયમ ઓનિયન મેં ચોપ કરીને રાખી છે, એ રાખી છે। હવે સેમ જારમાં આપણે આ જે કાજુ પલાળીને રાખ્યા હતા, આ એક ટામેટું છે, એને સોફ્ટ કરવા મેં પાણીમાં રાખ્યું, તો તમે ડાયરેક્ટ પણ કરી શકો। એ કરી અને એ પેસ્ટ થઈ જાય ને, એટલે એમાં હવે તમારે આ ઠંડી પડેલી પાલકને નીચોવી અને એની પ્યોરી કરવાની છે। તમે એક જ જારમાં બધું એક સાથે પણ કરી શકો, પણ મારો જાર નાનો છે, એટલે હવે એની સાથે તમારે આ બરફના ટુકડા અને અડધો લીંબુનો રસ, બરફના ટુકડા અને લીંબુનો રસ તમારી પાલકને લાંબો સમય સુધી ગ્રીન રાખશે, અને એનો કલર એકદમ સરસ આવશે। જુઓ એનો કલર કેટલો સરસ આવ્યો છે। તો બરફના ટુકડા અને લીંબુ જરૂરથી નાખજો। હવે આપણે આ એક પેનમાં 1 ટેબલસ્પૂન મેં તેલ નાખ્યું છે, એમાં જીરું અને આ લસણ અને મરચાંની પેસ્ટ એ નાખી અને તમારે એને બરોબર સાંતળી લેવાનું છે। મરચાં અને લસણની કચાશ દૂર થઈ જાય ને ત્યાં સુધી તમારે એને સાંતળવાનું। પછી આપણે એમાં ચોપ કરેલી ઓનિયન નાખી દઈશું। એ ડુંગળીને પણ તમારે સાંતળી લેવાની, મીઠું નાખી દેવાનું, અને એટલે જલ્દી આપણી ડુંગળી ચડી જાય અને સોફ્ટ થઈ જાય। બસ એ થઈ જાય ને એટલે ત્યાં સુધી એને સાઈડ ઉપર રાખો। હવે આપણે 4 લવિંગ અને 2-3 આટલા તજના ટુકડાને ક્રશ કરીશું। આનાથી આપણે ડુંગર આપવાના છે, કારણ કે આપણી આ વેગન રેસિપી છે, એટલે ઘી કે બટર આપણે યુઝ નથી કરતા। જો મીનવાઇલ આપણી ડુંગળી સોફ્ટ થઈ ગઈ, હવે એમાં આપણે આ ટોફુ નાખી દઈએ। ટોફુ નાખી અને થોડું હલાવી લો, અને ટોફુને આમ સ્પ્રેડ કરી અને સેટ કરી દો। હવે આપણે એને ડુંગર આપીશું, તો ગેસ ઓફ કરી દો, અને સ્પ્રેડ કર્યા પછી તમે એની પર એક ડુંગળીનું છોતરું મૂકો ધોયેલું, અને પછી એની પર મેં કોલસો જે ગરમ કરવા મૂક્યો તે કોલસો મૂકી દો, અને જે પેલો મસાલો આપણે અધકચરો વાટ્યો હતો ને, આમાં ઘી કે બટર જેટલું ફટાફટ ડુંગર નહીં આવે, અને થોડી વાર લાગશે, એટલે 10 મિનિટ તમારે રાખવું પડશે। 10 મિનિટ પછી તમારે આ બધું રિમૂવ કરી લેવાનું છે, અને થોડું લાઇટલી હલાવી લેવાનું છે।
આ તજ અને લવિંગની એકદમ સરસ સ્મેલ આ શાકમાં આવશે. ફ્રેન્ડ્સ, હવે જો આપણે આ આપણું શાક થઈ ગયું છે, મતલબ ટોફુ થઈ ગયું છે. હવે એમાં આપણે આ પ્યોરી એડ કરી દઈએ. જો પ્યોરીનો કલર તમે જુઓ કેટલો સરસ છે. બસ તમે આ રીતે પ્યોરી બનાવશો ને તો તમારી પ્યોરીનો કલર મેન્ટેન રહેશે. તો તમે આ ટ્રીક ચોક્કસથી ફોલો કરજો. હવે એ નાખ્યા પછી તમારે એને બરાબર હલાવી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી મેં વેગન બનાવવા ટ્રાય કર્યો છે અને તમે આ ટોફુનો ટેસ્ટ એક્સેપ્ટ કરી શકો ને એટલે મેં આ મસાલા નાખ્યા છે. જો તમે નોર્મલ પાલક પનીર બનાવો ને તો આ પાલકનો સહેજ પણ કલર ચેન્જ નહીં થાય, કારણ કે એમાં આપણે બીજા એક્સ્ટ્રા મસાલા નથી નાખતા. એ મેં રેસીપી તમારી સાથે શેર કરી છે. હવે એને સીમર થાય ને ત્યાં સુધી આપણે રોટલી બનાવી લઈએ. આ નાનનો લોટ મેં બાંધ્યો હતો, એ રેસીપી પણ મેં પહેલાં શેર કરેલી છે તમારી સાથે. બસ, પણ આપણે આ વેગન રેસીપી છે એટલે ઘી કે બટરનો યુઝ નથી કરવાના, એટલે આપણે એની ફુલકા રોટલી બનાવીશું. નાન હાર્ડ થઈ જાય એવું ના થાય એટલે આપણે એની ફુલકા રોટલી બનાવીશું અને એકદમ સોફ્ટ ને સરસ બને છે. તો જુઓ, આ રીતે તમારે બોલવાનું. છેલ્લે તમારે સબ્જીમાં અડધી ચમચી જેટલું આ કિચન કિંગ મસાલો નાખીને હલાવી લેવાનું અને ધાણા ભભરાવી દેવાના. તમારું શાક એકદમ કમ્પ્લેટ રેડી થઈ જશે. તમને થોડો કલર એવો લાગે છે, એનું કારણ છે કે આપણે થોડા પહેલાં મસાલા નાખ્યા છે એટલે, નહીં તો એકદમ ગ્રીન અને સરસ છે. કેમેરામાં થોડું કલર ચેન્જ લાગે. હવે એને આપણે સર્વ કરી લઈએ. તો આ સબ્જી છે એની સાથે મેં ઓનિયન રિંગ્સ મૂકી છે, એક નાનું લીંબુ મૂક્યું છે અને આપણી જે આ રોટલી બનાવી હતી. હજુ એક વસ્તુ પાપડ મૂકવાની છે પણ એ છેલ્લે પછીથી મૂકીશું. હવે તમે જુઓ, આ ટોફુ એકદમ સોફ્ટ અને એટલું મસાલેદાર સરસ થઈ ગયું છે ને ફ્રેન્ડ્સ, કે તમે કહી જ નહીં શકો કે આ ટોફુ છે, પનીર નથી. ફ્રેન્ડ્સ, તમે આ રીતે મારી રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. અને જુઓ, હું તમને આપણે જે રોટલી બતાવી હતી ને એ તમે જુઓ કેટલી સોફ્ટ છે. એને ના આપણે ઘી લગાવ્યું છે ના બટર લગાવ્યું છે, કશું જ નથી કર્યું, તો પણ એટલી સોફ્ટ છે. એટલે નાન કરતાં આ રેસીપીમાં આ રોટલી વધારે સરસ લાગે છે અને પાપડ સાથે મેં સર્વ કર્યો છે. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમે તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ.